હાય હેલો જય શ્રી કૃષ્ણ જય માતાજી માય ઓલ્ડ ફ્રેન્ડ્સ કેમ છો બધા મજામાં છો ને। આજે હું ફરીથી તમારા માટે એક ડીઆઈવાય ક્રિએટિવિટીનો વિડીયો લઈને આવી છું। તો તેના માટે સૌથી પહેલાં આપણે એક ન્યૂઝપેપરને લેશું, તેને આ રીતે 8 ભાગમાં ફોલ્ડ કરી તેના નાના નાના પીસ કટિંગ કરી લેશું। હવે એક આપણે રિફિલની મદદથી, જે પેનની અંદર રિફિલ હોય છે તે, અથવા તો તમે આમાં એક સરી પણ લઈ શકો છો, અને આ રીતે તેને રાઉન્ડ કરી તેને આપણે ગ્લુની મદદથી ફિક્સ કરી દેશું। આ રીતની આપણે સ્ટીક બનાવી લેશું જાજી। હવે એક લાંબુ પૂઠું મેં લીધું છે, તેની લંબાઈ તેની પહોળાઈ મેં 3 ઇંચ લીધી છે, અને તેની લંબાઈ જે છે તે આપણે આપણી જે સ્ટીક છે તેના કરતાં સહેજ નાની રાખશું। જેટલી પણ તમારે લંબાઈ રાખવી હોય, સ્ટીકની જેટલી તમે લંબાઈ રાખી હોય તેના કરતાં સહેજ નાનું રાખજો। મેં આવા 8 પૂઠા કટિંગ કરી લીધા છે એક સરખા। હવે એક હું લાંબુ પૂઠું કટિંગ કરીશ, તો તેના માટે મેં તેની લંબાઈ લીધી છે 12 ઇંચ અને તેની પહોળાઈ લીધી છે મેં 4 ઇંચ। હવે જે આપણે 8 આપણે કટિંગ કર્યા હતા એક સરખા પીસ, તેની ઉપર હું આ રીતે સ્ટીક લગાવી રહી છું। તેના ઉપર પહેલાં મેં ફેવિકોલ લગાવી દીધું છે ગ્લુ, અને તેની ઉપર આ રીતે હું સ્ટીક લગાવી રહી છું। 8 ભાગમાં આપણે આવી રીતે એક સાઈડ આપણે તેને સ્ટીક ફિક્સ કરી લેશું। આપણી 8 ભાગમાં સ્ટીક ફિક્સ થઈ જાય પછી મેં તેના ઉપર પોસ્ટર કલર કર્યા છે। 4 ઉપર મેં કાળા કલરનો કલર કર્યો છે, બ્લેક કલર, અને 4 ઉપર મેં રેડ કલર કર્યો છે। અને આપણે જે આ એક્સ્ટ્રા છે તેને પહેલાં કટ કરી દેશું ને પછી આપણે કલર કરશું। તો 4 ઉપર મેં પોસ્ટર કલરમાં બ્લેક કલર કર્યા છે ને 4 ઉપર રેડ કલર કર્યો છે। તમે મારા આ વિડીયોને છેલ્લે સુધી જુઓ। જો તમને પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને પાસે જે બેલ આઇકન છે તેને દબાવવાનું ના ભૂલતા, તો જેથી કરીને તમને મારા આવનારા નવા વિડીયોની માહિતી મળતી રહે। હવે જે આપણે એક 12 ઇંચ લંબાઈવાળું પૂઠું કટિંગ કર્યું હતું કાર્ડબોર્ડ, તેની ઉપર હું આ રીતે ચાર્ટ પેપર ફિક્સ કરી દઈશ ફેવિકોલની મદદથી। તેને હું ફેવિકોલની મદદથી ચાર્ટ પેપર ફિક્સ કરી દઈશ, અને આ એક ખૂબ જ સુંદર ઓર્ગેનાઇઝર બનશે, જે તમે રિમોટ રાખવા માટે કે પેન હોલ્ડર તરીકે તમે આને ઘણી રીતે યુઝમાં લઈ શકશો। તો હવે ગ્લુ ગનની મદદથી હું તેના એક ભાગમાં ગ્લુ લગાવી, હોટ ગ્લુ ગનની મદદથી એક ભાગમાં ગ્લુ લગાવીને બીજા ભાગને ત્યાં ફિક્સ કરી લઈશ। આ રીતે આપણે એક બોક્સ બનાવવાનું છે, સ્ક્વેર આપણે બોક્સ બનાવશું 4 ભાગને ભેગા કરીને। આજુબાજુ રેડ અને આજુબાજુ બ્લેક રહે તે રીતે આપણે બંને બોક્સ બનાવી લેવાના છે। હવે તેની ઉપર હું, મારી પાસે આ રીતની નાની લેસ પડી છે તો તે લગાવું છું। જો તમારી પાસે લેસ ના હોય તો આપણે જે રીતની પેપરમાંથી સ્ટીક તૈયાર કરી હતી તે સ્ટીકને પણ તમે અહીંયા ચારે ખૂણે લગાવી શકો છો, એક સ્ટીક, જો તમારી પાસે આ લેસ ન હોય તો, અથવા તમે કોઈ ડાયમંડ લગાવી શકો છો। તમે આને તમારી રીતે ડેકોરેટ કરી શકો છો। આજુબાજુમાં પણ મેં તેને લેસ લગાવી દીધી છે બંને ખૂણામાં, જેથી કરીને જે આપણો ગેપ છે તે ન દેખાય। અને જો તમારે ત્યાં એક સ્ટીક લગાવી હોય તો ત્યાં પણ તમે એક પેપર સ્ટીક લગાવીને કલર કરી શકો છો। હવે જે આપણે ચાર્ટ પેપર ચડાવીને એક પૂઠું રેડી કર્યું હતું તેની ઉપર હું આ રીતના આ જે આપણે સ્ક્વેર રેડી કર્યા છે તેની નીચેના ભાગમાં હું ગ્લુ ગનની મદદથી ગ્લુ લગાવી અને તેને બંને ખૂણે હું ફિક્સ કરી દઈશ। બંને ખૂણે આપણે ફિક્સ કરી દઈશું। હવે જે આપણો વચ્ચેનો ભાગ ગેપ રહ્યો છે તે ગેપના માપનું હું પૂઠું કટિંગ કરી લઈશ। વચ્ચેનો જે આપણો ભાગ છે તેની સાઈઝનું હું પૂઠું કટિંગ કરી લઈશ। આગળના ભાગમાં આપણે નાનું રાખશું લંબાઈમાં, અને પાછળના ભાગમાં મોટું, એ રીતનું આપણે એક પૂઠું કટિંગ કરી લઈશું, 2 નાના પૂઠા। હવે તેની ઉપર પણ હું સ્ટીક લગાવી એક્સ્ટ્રા સ્ટીકને કટિંગ કરી ને બંને ઉપર હું રેડ કલર કરી રહી છું। તમે તમારો મનગમતો કલર પણ કરી શકો છો આમાં। હવે તેના બંને ઉપર મેં રેડ કલર કર્યા પછી ચારે બાજુ હું આ રીતે જે આપણે લેસ લગાવી છે વચ્ચેના ભાગ આજુબાજુને તે જ લેસને હું અહીંયા ચારે ભાગમાં લગાવી દઈશ, ચારે ખૂણે લગાવી દઈશ। આ રીતના આપણે બંને જે છે તે પીસને રેડી કરી લેવાના છે। જે આપણું નાનું પીસ અને મોટું પીસ બંને છે તેને આપણે રેડી કરી લેશું। હવે તેને પણ હું ગ્લુ ગનની મદદથી સ્ટીક કરીશ, તો પાછળનો ભાગ છે ત્યાં આ રીતે આગળ રહે તે રીતે આપણે તેને લગાવશું, અને જે આગળનો ભાગ છે તેને હું સામે રહે, જે આપણી સ્ટીક છે તે સામે રહે તે રીતે હું લગાવીશ। આ એક સુંદર એવું પેન હોલ્ડર, કે તમે આને એક ભાગમાં ફ્લાવર રાખી, એક ભાગમાં રિમોટ રાખી અને વચ્ચેના ભાગમાં મોબાઈલ રાખીને પણ આને યુઝ કરી શકો છો। આ ખૂબ જ તમને કામમાં આવે તેવું એક હોલ્ડર બન્યું છે। તમે આને ઓર્ગેનાઇઝર પણ કહી શકો છો। તો કેવો લાગ્યો તમને મારો આ વિડીયો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો। મારા આ વિડીયોને છેલ્લે સુધી જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર। મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય।